રમત આપનું સ્વાગત છે. આગળ વધીએ અને માર્કેટ્સ જેમ આપણે વાત કરી 20,200 સફળતાપૂર્વક ફરી એકવાર નવા બેન્ચમાર્ક જે છે તે સેટ કરી રહ્યા છે અને આવી સ્થિતિમાં આપણે હવે ચર્ચા કરીએ વિલિયમ ઓનિલ ઇન્ડિયાના મયુરેશ જોશી આપણી સાથે. મયુરેશ, સ્વાગત. ગુડ આફ્ટરનૂન. ફ્રાઈડે, બટ આ સમગ્ર અઠવાડિયા દરમિયાન જે રેકોર્ડ તોડ તેજી જે છે તે હજુ પણ યથાવત રહેતી આપણે જોઈ રહ્યા છીએ અને હું અને કિરણ હમણાં વાત કરી રહ્યા હતા કે હવે મંગળવારે વિઘ્નહર્તા આવી રહ્યા છે અને માર્કેટ્સના લગભગ બધા વિઘ્નો જે છે તે અત્યારે દૂર થતા જોવા મળી રહ્યા છે. સો ઓબ્વિયસલી ચર્ચાની શરૂઆત ત્યાંથી જ કરીએ. સારી તેજીના સંકેતો. મયુરેશ. આફ્ટરનૂન કિરણ. એબ્સોલ્યુટલી ગણપતિ બાપ્પા મોર્યા જે રીતે કહેવાય આપણે મુંબઈમાં. તો ક્યાં ને ક્યાં આઈ થિંક જે માર્કેટ છે એન્ડ વી ઓલવેઝ મેન્ટેન ધ સ્ટાન્સ કે આઈ થિંક ઇન્ડિયન માર્કેટ્સ કેવી રેઝિલિયન્ટ છે. આઈ થિંક ઓનલી રિસ્ક ફેક્ટર્સ દેટ આર નાઉ કમિંગ ટુ ધ માર્કેટ, કારણ કે એ સમજવું બહુ જરૂરી છે. 2-3 risk factors that can cause headwinds to the markets going forward. પહેલી વસ્તુ રાઇઝિંગ ક્રૂડ પ્રાઇસીસ, જેવી રીતે તમે પણ હમણાં ચર્ચા કરતા હતા, ઓલરેડી એક્સીડિંગ 92. અને ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ એ છે કે જે સ્ટ્રેટેજિક પેટ્રોલિયમ રિઝર્વ્સ છે, SPR જેને કહેવાય યુએસમાં, દેટ હેઝ બીકમ હાફ એઝ વી સ્પીક રાઇટ નાઉ. તો જે સ્ટ્રેટેજિક રિઝર્વ્સ છે દે હેવ કમ ડાઉન ટુ 46 ડેઝ. જે એવરેજ હોલ્ડિંગ છે અરાઉન્ડ 85 to 90 odd days. So ક્યાં ને ક્યાં I think there has to be some filling of these strategic reserves, and with the cuts that we are seeing, જે 3 મિલિયનની કટ્સની વાત આપણે સાંભળતા છે, which Saudi Arabia and Russia is probably doing as part of the OPEC group. ક્યાં ને ક્યાં I think that will create an upside pressure in crude oil prices. હવે એનાથી આઈ થિંક જે આપણું ઇમ્પોર્ટ બિલ છે એમાં તો ડેફિનેટ ફરક પડશે, બીકોઝ રશિયા હેઝ નાઉ પ્રોબેબલી ઇન્ડિકેટેડ દેટ દે પ્રોબેબલી ડન ડુઇંગ વિથ પેમેન્ટ ઇન રૂપીઝ. અને ક્યાં ને ક્યાં આઈ થિંક જે ડિસ્કાઉન્ટેડ ક્રૂડ હતું એ એક નોર્મલાઇઝ લેવલ ઉપર આવી જશે ઇન ટર્મ્સ ઓફ આર બાઇંગ. તો તેમાં એક ફરક પડશે. અને જે ક્રૂડ કન્ઝ્યુમ કરે છે ઘણી બધી કંપનીઝ, એમાં થોડું આઈ થિંક અર્નિંગ્સનું પ્રમાણ આવશે, કારણ કે ઇવન ઇફ દે આર એબલ ટુ પાસ થ્રુ, એ કમ્પ્લીટ પાસ થ્રુ નહીં થાય બીકોઝ ઇટ્સ ઇન્ફ્લેશનરી ઇન નેચર. And as they start building up inventory, high cost inventory, they just a system. So paint companies, aviation companies, like normal, and even OMC players, I think एक normal sentimental reaction ત્યાં જોવા મળશે. અને crude moves higher, એક upside risk ત્યાં પણ છે. બીજું I think from an earnings perspective એક definite slowdown જોવા મળી રહ્યું છે. Probably analyzing numbers European marketsમાં અને US marketsમાં, that number slowdown will play down in terms of our exports. Service export નહીં, IT companies are still doing well. જે હાર્ડ એક્સપોર્ટ છે આપણે એન્જિનિયરિંગ ગુડ્સ, સો ઓન સો ફોર્થ, સિલેક્ટિવલી will take ahead. And because Nifty earningsના 1/3 component exportsથી આવે છે, or export oriented companies, ક્યાં ને ક્યાં I think આ વર્ષ માટે સેકન્ડ હાફમાં if these things play out, થોડું એક અપસાઇડ રિસ્ક ત્યાં પણ બની જાય in terms of earnings cut, જે ઓવરઓલ નિફ્ટીને પણ ઇમ્પેક્ટ કરશે in terms of overall earning. Looking into these aspects, the ત્રીજો એંગલ આવશે is obviously going to be valuation. Now with expectation crude, if it goes up at an upside risk, earnings hit marginally આવશે for export oriented companies. જે ફોરવર્ડ મલ્ટિપલ્સ પર આપણે કામ કરી રહ્યા છે, નિફ્ટી અરાઉન્ડ 21 odd times, you will see a natural transition in terms of long period averages being averaged as we come into the second half. અને એ એક અપસાઇડ રિસ્ક રહેશે. તો આઈ થિંક ઓલ થિંગ્સ સેડ, ઇન્ડિયા ફેબ્યુલસ સ્ટોરી, સ્ટ્રક્ચરલ સ્ટોરી, પણ આ 2-3 જે સ્ટ્રક્ચરલ ઇશ્યુઝ છે, ઇન્ક્લુડિંગ એલ નીનો જે આપણે વાત કરીએ છીએ, which can pose some elements of doubt inflationને લઈને, that can be an outside risk to the market. So આ risk factors હવે ધ્યાનમાં રાખવું પડશે in terms of the market direction. અને સેક્ટર અને સ્ટોક સ્પેસિફિકમાં બહુ સ્પેસિફિક રહેવું પડશે going forward. જ્યાં અર્નિંગ્સ ડેફિનેટલી સારા આવશે, I think focus on those sectors, the valuations are not too over. એક્શન છે અગેન બંને મિડ કેપ સ્મોલ કેપ આ બધામાંથી જ આવે છે, એટલે એ કન્સર્નની સાથે સિક્વન્સ સાયન્ટિફિકની આપણે ખાસ વાત કરી લઈએ અને સ્ટ્રાઇડ્સ ફાર્માની આપણે વાત કરી લઈએ. મયુરેશ. નહીં, જેવી રીતે આઈ થિંક સહયોગીને કીધું, ઓબ્વિયસલી ન્યૂઝ રિલેટેડ આઇટમ છે. નંબર્સ કેવી રીતે આવશે ઓલ ડિપેન્ડ ઇન ટર્મ્સ ઓફ ફાઇલિંગ્સ ફોર ધ સેક્ટર એઝ હોલ, એઝ અ જનરલ ઓબ્ઝર્વેશન. કેવી રીતે ફાઇલિંગ્સ આવશે, કેટલા નીશ ફાઇલિંગ્સ છે, શું એબિટા માર્જિન્સ ઓફ ફાઇલિંગ્સ ઉપર આવશે, અને કેટલા કન્સર્ન છે એફડીને લઈને એક્ઝિસ્ટિંગ પ્લાન્ટ્સ ઉપર ઓર અધરવાઇઝ. પુટિંગ ઓલ ધીસ ઇન કોન્ટેક્સ્ટ, મારા હિસાબે આઈ થિંક ડોક્ટર રેડ્ડીઝ અને સિપ્લા આ અમારા ગ્લોબલ ફોકસ લિસ્ટ પર યથાવત છે. લાસ્ટ વીક ઓલ્સો હેડ સ્પોકન અબાઉટ ધેટ. અમારા હિસાબે આઈ થિંક જે એક કોર પોર્ટફોલિયો છે એક સ્પેશિયલાઇઝ ડ્રગ્સનું, આઈ થિંક દેટ ઇઝ વેરી મચ ઓન ટ્રેક. જેટલા એક્સપેક્ટેશન છે બેઉ કંપની માટે, સિપ્લા માટે રેસ્પિરેટરી માટે, ડોક્ટર રેડ્ડીઝ માટે, they are also getting into biosimilars and the CNS part of the portfolio. ક્યાં ને ક્યાં આઈ થિંક જે કોર નીશ એપ્લિકેશન વાળા આઈ થિંક લોન્ચેસ આવશે,
એમાં બેટર ઇબિટા માર્જિન્સ હોય. ઇબિટા માર્જિન્સ વિલ ઓલ્સો ગેટ બુસ્ટેડ કારણ કે જે R&D એક્સપેન્ડિચર છે એ એક સ્ટેબલ ગ્રાઉન્ડ ઉપર છે અને ક્યાં ને ક્યાં એક્સપેક્ટેશન જે આપણે બાંધીને રાખાય જેવી રીતે સિપ્લાની મેનેજમેન્ટે કીધું હતું આફ્ટર ધ નંબર્સ 22 to 24% રેન્જ સિમિલર ફોર ડોક્ટર રેડ્ડીઝ. ક્યાં ને ક્યાં આઈ થિંક જે એક્ઝિસ્ટિંગ માર્કેટ છે અને જે નવા માર્કેટ્સ એક્સપ્લોર કરશે because of this pipeline that they've got, FDA concerns largely ઘટી ગયા છે for both these companies under consideration અને earningsમાં એક longer term stability જોવા મળે છે. So strides sequent momentum છે because of the news, but એક structural call લેવું હોય તો ડોક્ટર રેડ્ડીઝ પ્લેસ લાઈક. મયુરેશ, જે લાર્જર પ્લેયર્સ છે DLF, ગોદરેજ પ્રોપર્ટીઝ અને બ્રિગેડ, બે ત્રણની ખાસ આપણે વાત કરવી જોઈએ અહીંયાથી મયુરેશ. એબ્સોલ્યુટલી. અને પાછું આઈ થિંક જે ઇન્વેન્ટરી લેવલ છે દે આર કમિંગ ઓફ એવરી પાસિંગ. જે નવા લોન્ચેસ છે જેને આપણે પ્રી સેલ્સ વેલોસિટીથી ગણે દે આર ગેટિંગ વેરી વેલ રિસીવ્ડ. જે તમે જોઈ લો DLF ના જે લોન્ચેસ થઈ જાય 2-3 દિવસમાં એટલા બુકિંગ થઈ જાય કે there is it looks like there is no tomorrow. Similarly, I think જે ડીલેવરેજ બેલેન્સ શીટ છે I think that is going to help them quite a bit. કારણ કે જેટલી લેવરેજ બેલેન્સ શીટ ઉપર છે sufficient enough to fuel their working capital requirements. And real estate companies માટે cash flows has become very very important in terms of accounting standard recognition. Having said that, મારા હિસાબે I think જે ગોદરેજ પ્રોપર્ટીઝ નું પણ એક asset light model છે, huge land bank છે, જે optionality value definitely pose કરે as far as the Mumbai markets are concerned. And એવી રીતે બીજા માર્કેટ્સમાં I think જે પોરે કરી રહ્યા છે, નોઈડા થયું, માર્કેટ્સમાં થયું, other parts of Maharashtra and even in the south, એક બહુ ઇન્ટરેસ્ટિંગ પર્સપેક્ટિવ છે. તમારી હિસાબે જેના પાસે DLF, ગોદરેજ પ્રોપર્ટીઝ છે, પ્લીઝ કન્ટિન્યુ. ક્રૂડ તમને લાગે છે મયુરેશ જે ભાવો વધી રહ્યા છે આવનારા સમય માટે આપણે થોડી મુશ્કેલીમાં વધારો કરી શકે? બિકોઝ ઘણા રસ્તાઓ નીકળી ચૂક્યા છે. ભારત જે રીતે ક્રૂડ ઇમ્પોર્ટ કરે છે તેમાં ઘટાડો પણ આવ્યો છે, બીજી બધી વાતો પણ છે, પણ હા 94 ને આસપાસ બ્રેન્ટમાં ફરી એકવાર સંકેતો આવવા લાગ્યા છે મયુરેશ. એટલે ઓપનિંગ રિમાર્ક્સમાં કીધું આઈ થિંક 3 મિલિયન બેરલ્સની કટ છે. At the same time, demand is slowly and steadily coming back, specifically Chinese market, which are the largest consumers of crude. And બીજી વસ્તુ I think the strategic petroleum reserve, જે હું કહેતો હતો I think US માં બહુ important હોય to maintain that balance, that has come down to half. 90 દિવસથી I think 46 days ઉપર આવી ગયા છે. Almost 0.65 million odd barrels to almost 0.3. તો ક્યાં ને ક્યાં I think એ refilling થશે. When that refilling starts happening, that will probably prop up crude prices to a certain extent. કારણ કે crude cuts સપ્લાયમાં ઓલરેડી આવી રહ્યા છે. તો જેવી રીતે હું પહેલા કહેતો હતો I think there is definitely an upside risk to crude prices. ઓકે, ડેફિનેટલી. હવે આવી આમાં પેઇન્ટ કાઉન્ટર્સ પર, કેમ કે આપણે જોઈ રહ્યા છીએ ફેસ્ટિવ ડિમાન્ડ, આ તે બધી પરિસ્થિતિઓ તો રહે, પણ સાથે સાથે આપણે એ પણ જોઈ રહ્યા છીએ કે એમના રો મટીરિયલના પ્રાઇસીસ જ્યારે વધી રહ્યા હોય આવી સ્થિતિમાં ઇન્વેન્ટરીઝ આ તે બધા મુદ્દાઓ પર ખાસ નજર રહે. ડેકોરેટિવ બિઝનેસને કઈ રીતે જુઓ છો અત્યારે મયુરેશ? અને આપણે જાણીએ છીએ ફેસ્ટિવ ડિમાન્ડ આવે એ બધું પ્રી અને પોસ્ટ બંને હોય છે આમાં, એટલે આ બંનેના આસ્પેક્ટથી જોવાનું રહે, કેમ કે હવે મોન્સૂન પૂરું થઈ ચૂક્યું છે એટલે ફરી એકવાર આ જે બધી એક્ટિવિટીઝ છે તે યથાવત રહેતી આપણને જોવા મળતી હોય છે મયુરેશ. જે વોલ્યુમ ગ્રોથ જે એવરેજ થંબ રૂલ છે ઇઝ 1.5 times of GDP. તો ઇફ આર એક્સપેક્ટેડ ટુ ગ્રો એટ 6-7%, હાયર સિંગલ ડિજિટ એટલે 9-10% એક વોલ્યુમ ગ્રોથ પેઇન્ટ કંપનીઝ માટે આવવું જોઈએ. યુ આર એબ્સોલ્યુટલી રાઇટ. જે ક્રૂડ ઓઇલ ડેરિવેટિવ્સ છે, ટાઇટેનિયમ ડાયોક્સાઇડ એસ્પેશિયલી, those prices will show an uptake. કારણ કે જેવી રીતે ઇન્વેન્ટરીઝ કંપની સ્ટોકઅપ કરશે હાયર લેવલ્સ ઉપર કરશે અને જે કન્વર્ઝન કોસ્ટ છે એ પણ હાયર થશે. So they'll have to start passing these costs to the consumers. And I think that should get gestated to a certain extent. But if crude prices start moving higher from the current level, a complete pass-through becomes a little difficult. I think consumers will then start probably thinking about looking at the unorganized players into the market for their paint. The maximum demand for crude that is expected from tier 2, tier 3 towns, which is very, very price sensitive as a market. And interestingly, paint companies, or when you are painting a house, I think the biggest cost outside paints is the labor cost, which is also increasing every passing month as we see. So I think એક પાસું ધ્યાનમાં રાખવું પડશે. At the same time, I think when you're probably talking about competition as well, ઘણા બધા players આ ફિલ્ડમાં આવી રહ્યા છે. A lot of capacities will come through. Water-based, oil-based paints, distempers આવશે, enamelers આવશે in the next few quarters. અને different price points ઉપર આવશે. Where quality also will be similar in terms of the price points offered, but a little bit of a discount to the market leader like an Asian Paint. કારણ કે ઘણી બધી કંપનીઝ માર્કેટ શેર ગેઇન કરવાના છે.
અને આટલા માટે વિથ કોમ્પિટિશન, વિથ એક્સપેક્ટેશન્સ ઓફ ઇનપુટ કોસ્ટ ઇન્ફ્લેશન, inability to pass through prices, and valuations which are obviously a little bit on the higher side for top tier names like Asian, Kansai. થોડું આઈ થિંક આ સેક્ટરમાં કન્સોલિડેશન આવવા કારણ જે લાસ્ટ ડિકેડમાં એક ઓર લાસ્ટ 20-30 યર્સમાં એશિયન પેઇન્ટ્સમાં એક મોનોપોલી હતી, that is slowly starting to recede. તો આઈ થિંક થોડું કોશિયસ થવું પડશે આ સેક્ટર. 7% રિટર્ન્સ આપે છે. હું જોઉં છું એસબીઆઈ યર ટુ ડેટ 2% નેગેટિવ છે. નો ડાઉટ રિઝલ્ટ પછી આપણે જોયું હતું બધી પરિસ્થિતિઓને કારણે થઈને અહીંયા સ્થિતિ થોડી આ રીતે થઈ, પણ હજુ પણ પરફોર્મન્સમાં જ્યારે બાકી રહે છે અને માર્કેટ્સ ઓલરેડી ઓલ ટાઈમ હાઈ પર છે, ઓબ્વિયસલી આ જે કાઉન્ટર પરફોર્મ નથી કરી રહ્યું યા તો કંઈક તેમાં પ્રોબ્લેમ છે અને યા તો એ હવે અહીંયાથી બહુ જ સરસ પરફોર્મન્સ કરવાની તૈયારી આપી રહ્યો છે. You are absolutely right. Underperform કર્યો છે સ્ટોકને compared to the overall PSU bank index. Numbers ઠીકઠાક હતા લાસ્ટ ક્વાર્ટરમાં, પણ I did not find anything which was wrong in numbers. I think તમે બેઝ જો SBI નો આજની તારીખમાં, I think advances નો, deposits નો બેઝ, and at this base if the expectation is that mid cap PSUs are delivering a 20-25% growth, SBI should do that. It's impossible for SBI to do that. Okay, I think જે expectation છે એ I think તમારે normalize કરવી પડશે purely because of the base on which the bank is working. બીજું પાછું તમે એવું જો કે I think જે digital offering છે હવે બેંકની, and generally for the PSU banking ecosystem as a whole, has improved drastically in the last 3 to 4 years. આજે જેનો યોનો એપ છે, I think is having the biggest downloads as we see PSU banking parlanceમાં, અને એના કારણે I think જે ease of banking છે, that is reducing the operating costs banking system ઉપર as far as SBI is concerned. At the same time, I think જે risk management frameworks છે જે ઘણા બધા PSU banks ને અડોપ્ટ કર્યા છે, I think that is creating a huge effect. કારણ કે asset quality pressures તમે જોઈ રહ્યા છો have come down quite significantly. At the same time, the provisioning coverage છે has improved drastically, which probably means જેટલા પણ recoveries and upgrades થશે સિસ્ટમમાં, that directly gets added to the bottom line, which is a huge plus. અને ઘણા બધા બેંકના મેનેજમેન્ટ્સ have indicated our focus is on recoveries and upgrades, which will prop up their balance sheet going forward. Risk factors, NIMs compress થશે, સિસ્ટમમાંથી compress થશે, nothing new about it. અને જે deposit growth છે, whether that can create some impact in terms of overall advances growth, in the sense કે જે riskier assets છે જે તમે advance કરશો, I think will that take precedence? મારા હિસાબે I think risk weighted assets are still looking very good, and treasury income is again at manageable levels as far as SBI is concerned. So I don't see any faults in numbers. સરસ રીતે પ્લેસ છે, જેના પાસે છે ડેફિનેટલી હોલ્ડ કરો, જેને બાય કરવું હોય I think this should be also kept on your balance. મળી રહ્યા છે 1532 ડેઝ લો અત્યારે નવા બની રહ્યા છે. ઇનફેક્ટ આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે અગેન જો હું થીમના હિસાબથી જોઉં તો ફેસ્ટિવલ સ્પેન્ડિંગ આ તે બધાને લઈને લોકોને નવા ફાઇનાન્સની જરૂર પડવાની છે, પણ સમય પર અહીંયા નફા વસૂલી આ તે બધી પરિસ્થિતિઓ પણ બને છે. બજાજ ફાઇનાન્સ, ફિનસર્વ આ બધા પર આપણે હવે મયુરેશ સમજી લઈએ જે ક્રેડિટ ગ્રોથ છે અને જે ક્રેડિટ ગ્રોથની એક્સપેક્ટેશન છે આ ફેસ્ટિવ સિઝનમાં સમજવાનું રહેશે. બજાજ ટ્વિન્સ credit growth will pick up festive season માં, અને ઘણા બધા banks અને NBFCs are gearing up for their liquidity જે deploy થશે festive season માટે. Obviously consumer durable loan જ્યાં બજાજ ફિનાન્સનો એક મેજર પ્રેઝન્સ છે, festive seasonમાં એક મેજર અપટિક જોવા મળશે અહીંયા. અને I think the quarter which is the third quarter, October, November, December, જ્યારે દિવાળી આવશે અને ઘણા બધા festivals આવશે including New Year, Christmas as well as we reach December, એમાં I think ઘણું બધું ડિમાન્ડ આવી જાય white good appliances માટે, so on so forth. Here મારા હિસાબે I think the third quarter should be very very good. એના પછી I think what probably happens in terms of the overall dynamics એ જોવું પડશે. એપ માટે જે કામ ચાલી રહ્યું છે I think is happening very very well. તો મારા હિસાબે I think એક જે cost optimization થશે બજાજ ફિનાન્સનું, once this app is completely rolled out, એક backend process થશે અને backend integration માટે I think એક જે digital offerings આવશે, that will reduce cost quite substantially going forward. So મારા હિસાબે I think valuations have come up quite significantly for Bajaj Finance. હજી પણ જેના પાસે હોય definitely hold કરો, કારણ કે હજી પણ I think structural story યથાવત છે અને the quality of management is extremely top notch. તો કોઈ I think ગભરાવાની જરૂરત નથી, જેના પાસે definitely hold કરો.
ચાલી રહી છે મયુરેશ, આપણે જોઈ રહ્યા છીએ સરકારને પણ બધાને બહુ સરસ ડિવિડન્ડ જે છે તે બધી સરકારી કંપનીઓ તરફથી મળી રહ્યા છે. આવી સ્થિતિમાં આપણે પણ આ એક ફેક્ટર વિચારવું જોઈએ હોલ્ડિંગ કંપનીઓનું. મને યાદ છે લગભગ પહેલા પણ આપણે ચર્ચા કરી હતી, જેમ કે ગ્રાસિમ છે, અત્યારે જુઓ બજાજ હોલ્ડિંગને લઈને સમાચારો આવી રહ્યા છે. આ બધી જે પેરેન્ટ કંપનીઓ હોલ્ડિંગ કંપનીઓ છે તેમાં રિસ્ક બહુ લિમિટેડ થઈ જાય છે, નો ડાઉટ અબાઉટ ઇટ, અને મૂવ પણ બહુ લિમિટેડ હોય છે. પણ ગ્રેજ્યુઅલ રિટર્ન્સની જ્યારે વાત આવે છે તો આવી સ્થિતિમાં આવા ડિવિડન્ડ અને આવી જે કંપનીઓ છે કે જે ગ્રોથ પણ ઇનફેક્ટ આપે છે એમના કોમ્પોનન્ટ્સને કારણે, તેમના ઉપર પોર્ટફોલિયો પર ખાસ નજર રાખવી જોઈએ. પોસિબલી, પણ મારી હિસાબે આઈ થિંક એક ડિવર્સિફાઈડ હોય. હવે ઘણા બધા હોલ્ડિંગ કંપની છે, કલ્યાણની છે, બજાજની છે, ટાટાની છે, બધાની જ છે. But within those group companies, which is the best performing company, which is operating, I think એના ઉપર ફોકસ રાખવું જોઈએ. And you are absolutely right. I think નવું એક પેપર પણ આવેલું, I think by the regulator, અને ક્યાં ને ક્યાં I think જે ડિસ્કાઉન્ટ ફેક્ટર હોય એ થોડું I think narrow down થઈ જશે with the new paper. But it will still stay because the underlyings are the same. I think it really depends on companies which are operating under that. And એક treasury component ના હિસાબે I think they are holding shares in that company's overall equity itself. So મારી હિસાબે I think discount factor remains the same. Instead of betting on holding companies, in my opinion, મારી હિસાબે I think bet on the strongest company within that group. એક તો equity return સરસ મળશે અને dividend yield તો આવશે જ આવશે. અને મંથ ઓન મંથ બેસિસ પર પણ તમે જોશો, કમ્પેર કરશો તો એ ડેફિનેટલી થોડું બતાવે છે કે આપણા જે સ્ટેપ્સ છે તે યોગ્ય દિશામાં આગળ વધી રહ્યા છે. જેમ હમણાં ક્રૂડની આપણે વાત કરી તે સમયે એક આંકડાઓ સામે આવી રહ્યા છે મયુરેશ. I think good number year on year basis ઉપર પાછું એવું જ યશ. I think crude prices are moving higher. If they sustain higher, the numbers will change. So I think એક upside risk definitely છે, પણ આ નંબર definitely સરસ છે. ખાસ બનતો જોવા મળી રહ્યું છે ડોક્ટર રેડ્ડીઝ. હવે આપણે સાપ્તાહિક ક્લોઝ તરફ આગળ જઈ રહ્યા છીએ તો નજર રાખીએ અહીંયાથી. ખાસ આ અઠવાડિયાનો ગેઇનર, ટોપ ગેઇનર રહ્યો છે બજાજ ઓટો, જેમ આપણે શરૂઆતમાં વાત કરી હતી તેમ. ખાસ તમારા પાસે આવીશું મયુરેશ, બહુ સરસ બાઇંગ જોવા મળ્યું છે, ઓલ ટાઈમ હાઈ હિટ કરી ગયો છે બજાજ ઓટો. ફેબ્યુલસ મૂવ અમારા બજાજ બુલંદ ભારત કી. મને લાગે છે કે આઈ થિંક જેવી રીતે નંબર્સ છે અને જે રીતે મેનેજમેન્ટની કીધી એક્સપોર્ટ માર્કેટ શુડ સ્ટાર્ટ નોર્મલાઇઝિંગ ગોઈંગ ફોરવર્ડ, આઈ થિંક એ બહુ પ્લસ લેશે બોથ ટુ વ્હીલર્સ અને થ્રી વ્હીલર માર્કેટ માટે. ફેસ્ટિવ સિઝન માટે ઇન્વેન્ટરી સ્ટોકિંગ પાછું થઈ જશે, બજાજ હોય, ટીવીએસ હોય, હીરો માટે. જેવી રીતે નવા મોડલ્સ આવશે અને જે એક્સપેક્ટેશન છે નવા લોન્ચીસમાં, જેવી રીતે રિસ્પોન્સ મળ્યો છે બહુ સરસ છે. EBITDA margins should start inching higher as we move ahead. અને એટલા માટે earnings should compound at a reasonable pace. એક જ એંગલ છે કે valuations have become very very expensive at this juncture. પણ ક્યાં ને ક્યાં ગ્રોથ આવી રહી હશે તો I think valuations can be taken care of to a certain extent. તો જેના પાસે હોય ડેફિનેટલી સમય થયો છે રજા લેવાનો. મયુરેશ, જેટલી આપણે ચર્ચા કરી આપના ડિસ્ક્લોઝર્સ, જેટલા પણ સ્ટોકની ચર્ચા કરી હોય એની પોતાની કઈ હોલ્ડિંગ નથી, પણ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા છે. ક્લાયન્ટ પાસે કદાચ આ બધા સ્ટોક્સની હોલ્ડિંગ હોઈ શકશે, બટ પ્લીઝ કન્સલ્ટ યોર ફાઇનાન્શિયલ એડવાઇઝર બિફોર ઇન્વેસ્ટિંગ ઓન એની ઓફ ધ સ્ટોક ડિસ્કસ્ડ ઓન ધ શો. થેન્ક યુ ફોર ઇટ.